નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ 17 માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ જેતપુરના ગુજરાત કલાવૃંદના સંગીત કલા ક્ષેત્રે જોડાયેલા કલાકારો દ્વારા પોતાની માંગણી સાથે આવેદનપત્ર આપ્યું. જેતપુર શહેરમાં સંગીત કલા ક્ષેત્રે જોડાયેલા કલાકારો દ્વારા આજ રોજ તાલુકા સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોરોનાની મહામારીમાં છેલ્લા 6 મહિનાથી કલાકારો અને સંગીત ક્ષેત્રે સાથે જોડાયેલા લોકોના પ્રોગ્રામ બંધ હોય અને આપણી સંસ્કૃતિનો વારસો જાળવી રાખનાર કલાકારો પાસે પોતાની કલા સિવાય અન્ય કોઈ આવકનું સાધન ન હોય એવા સમયે હાલ તેમની પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે દરેક વ્યવસાયીઓએ રાબેતા મુજબ શરૂ થઈ ગયા છે, ત્યારે આગામી સમયમાં પોતાની આજીવિકા માટેના પ્રોગ્રામો સાથે સાથે નવરાત્રી થાય તો કલાકારો સાથે પોતાની આજીવિકા માટે નાના પ્રોગ્રામો સાથે સાથે નાઇટ સાઉન્ડ મંડપ તથા વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફરને પણ આજીવિકા શરૂ થઈ શકે છે અને આશરે 2000થી વધુ લોકોના રોજગાર થઈ શકે તેવી માંગણી સાથે આજ રોજ મામલતદારના માધ્યમથી રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. અને સાથે સાથે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત કલાવૃંદ અને સમગ્ર ગુજરાતના કલાકારો હંમેશા સરકારની સાથે રહ્યા છે અને રહેવાના છે.